नमस्कार विद्यार्थी मित्रों, हूँ पीयूष ठक्कर वशिष्ठ जेनेसिस स्कूल तरफ थी आप सबनों हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण 7 में चैप्टर नंबर 1 योग परिचय विषय भणीशू। चलो तो भारतवर्ष में प्राचीन काल थी योगाभ्यास प्रचलित है। भारतवर्ष में शू प्रचलित है? भारतवर्ष में प्राचीन काल थी योगाभ्यास प्रचलित है। योग शब्दનો અર્થ જોડાવું થાય છે। આપણે આપણે કોઈ પૂછે કે ભાઈ યોગ શબ્દનો અર્થ ખબર છે કે શું થાય, તો યોગ શબ્દનો અર્થ જોડાવું થાય છે। પોતાના અંતરાત્મા સાથે એકાકાર થવાના અનુભવને શું કહે છે? યોગ। પોતાના અંતરાત્મા હોય તેની સાથે એકાકાર થવાના અનુભવને યોગ કહે છે। આ એકતા જડ અને ચેતનાના દ્વૈત ભાવને પરમ તત્વમાં ભેળવી દેવાથી પ્રાપ્ત થાય છે। आ एकता क्यारे प्राप्त थाय? जड़ अने चेतनाना दैत्य भाव ने, जड़ अने चेतनाना दैत्य भाव ने परम तत्व में भेळवी देवाथी प्राप्त थाय छे। हवे जो आगळ, योगासन शरीर ने तंदुरस्त अने मन ने शांत स्थिर राखे छे। जो योगासन करवाथी शुं फायदो थाय? आपणुं मन शांत अने स्थिर रहे। आपणुं मन शुं छे? चंचळ छे, એ હંમેશા થોડી થોડી વારે કંઈ ને કંઈ એક્ટિવિટી કર્યા કરે। આપણું મન એક જગ્યાએ સ્થિર રહેતું નથી, એટલે યોગાસને આપણને શું આપણું મન શાંત અને સ્થિર રાખવામાં મદદ કરે છે। યોગાસનથી શરીર અને મન વચ્ચે સંતુલન સ્થપાય છે। જો બીજો ફાયદો શું થાય? યોગાસન કરીએ તો શરીર અને મન વચ્ચે શું સ્થપાય? સંતુલન સ્થપાય, મન આનંદની અનુભૂતિ કરે। જોયું એમ, મન આપણું એમ કંટાળો આવતો હોય, આપણે નિરાશ રહેતા હોય, આપણને કોઈ વસ્તુ કરવાની ગમતી ના હોય, તો યોગ કરવાથી આપણા શરીરમાં સ્ફૂર્તિ રહે છે। સ્ફૂર્તિ એટલે કે આપણે દરેક કાર્ય કરવામાં આપણે મજા આવે, આગળ પડતા રહીએ આપણે કે નહીં આ કામ તો સર મને જ આપો, મમ્મી આ કામ તો હું જ કરીશ, બરાબર, તો આપણને એ બધા ફાયદાઓ થાય છે। યોગાસનો શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વ્યક્તિત્વના વિકાસમાં મહત્વનું સ્થાન ધરાવે છે। જો યોગાસન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વ્યક્તિત્વના વિકાસમાં મહત્વનું સ્થાન ધરાવે છે। આપણે કેવું શારીરિક રીતે મજબૂત રહીએ, માનસિક રીતે મજબૂત રહીએ, આધ્યાત્મિક રીતે મજબૂત રહીએ, તો આપણો વ્યક્તિત્વ વિકાસ સારામાં સારો થાય, બરાબર। તો એવા આપણે વ્યક્તિત્વ વિકાસ સારો કરવો હોય તો આપણે યોગ કરવો જોઈએ। યોગાસનનો અભ્યાસ કોઈ પણ ઉંમરે થઈ શકે છે, બરાબર। યોગાસનનો અભ્યાસ કોઈ પણ ઉંમરે થઈ શકે છે। આ અભ્યાસ સુખપૂર્વક કરવામાં આવે છે, તેમાં બળનો ઉપયોગ થતો નથી। આ અભ્યાસ કેવી રીતે કરવો જોઈએ? સુખપૂર્વક, કોઈ પણ જાતની ઉતાવળામાં કરવી જોઈએ નહીં, એકદમ શાંતિથી સ્થિર રહીને એકાંતમાં આ અભ્યાસ કરવો જોઈએ, એનામાં કોઈ પણ જાતની ઉતાવળ કરવી જોઈએ નહીં। યોગાસનનો અભ્યાસ ધીમે ધીમે એકાગ્રતાથી કરવામાં આવે તો બાહ્ય અને આંતરિક એમ બંને પ્રકારના અવયવો ઉપર તેનો પ્રભાવ પડે છે। જોયું, એકદમ શાંત અને સ્થિર રહીને કરવામાં આવે તો બાહ્ય તથા આંતરિક બંને પ્રકારના અવયવો પર તેની અસર પડે છે, ને અસર પણ કેવી સારી। સ્નાયુમંડળ, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, આંતરિક અવયવો અને માંસપેશીઓ વધુ ક્રિયાશીલ બને છે। જોયું કેટલા ફાયદા છે? સ્નાયુમંડળ, બરાબર, સ્નાયુમંડળ, પછી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, પછી આંતરિક અવયવો, અંદરના અવયવો આપણા મજબૂત બને, આપણે દરેક કાર્ય સારી રીતે કરી શકીએ, સ્પોર્ટ્સમાં આગળ વધી શકીએ, આપણો સ્ટેમિના વધે, આપણે સ્થિર રહેવાની શાંત સ્થિર, આપણા માઇન્ડને કેવી રીતે આપણે એક જગ્યાએ સ્થિર રાખવું, સાંભળવું, બરાબર, તો દરેક જાતના અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, આંતરિક અવયવો અને માંસપેશીઓ પણ વધુ ક્રિયાશીલ બને, બરાબર છે। તો કેટલા બધા ફાયદા છે હવે આપણે આગળ સમજીએ। શરીરની સાથે સાથે યોગાસનોનો અભ્યાસ મન ઉપર પણ અસર પડે છે। જોયું, શરીરની સાથે સાથે યોગાસનોનો અભ્યાસ કરીએ તો આપણા એના મન ઉપર પણ સારી અસર પડે છે। માનસિક નબળાઈઓમાંથી મુક્તિ મળે છે, બરાબર, શેની? માનસિક નબળાઈઓમાંથી મુક્તિ મળે છે, વ્યક્તિત્વનો વિકાસ થાય છે, મનને સુખ દુઃખમાં સમ રહેવાની શક્તિ મળે, સમ એટલે કે મનને સુખ દુઃખ હોય તો પણ આપણું એકતા જળવાઈ રહે, આપણે નિરાશ નહીં થઈ જઈએ, આપણે
ફ્રેશ રહીએ, આપણે મજબૂત રહીએ, કોઈપણ પરિસ્થિતિનો આપણે સામનો કરી શકીએ, એ પરિસ્થિતિને આપણે ટાળી નહીં દઈએ કે નહીં ભાઈ આ મારથી નહીં થાય, આપણે કહીએ કેમ નહીં, આઈ કેન ડૂ, હું કરી શકું છું, એવા આપણમાં એટીટ્યૂડ આવે, બરાબર છે? એટલે કે સુખ દુઃખમાં સમ રહેવાની શક્તિ પણ મળે છે, સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે, આપણી અંદર રહેલી બધી શક્તિઓને પણ તે જાગૃત કરે છે, જે આપણને ખબર ના હોય. કોઈ હવે સ્પોર્ટ્સમેન સ્પોર્ટ્સ સારું રમતું હોય તો એને શું હોય કે ભાઈ અંદર બધું ઘણી બધી ટેલેન્ટ હોય, પરંતુ આપણે ગભરાઈએ જેટલા કે આ મારથી નહીં થાય, એટલે આપણામાં એટીટ્યૂડ આવે કે નહીં આઈ કેન ડૂ, હું કરી શકું છું, બરાબર, એવા આપણામાં ગટ્સ ઉત્પન્ન થાય, હે ને? એટલે આત્મવિશ્વાસમાં આપણે વધારો થાય અને દરેક કાર્ય આપણે સારામાં સારું કરી શકીએ. આસન એ અષ્ટાંગ યોગનું ત્રીજું પગથિયું છે. આસન એ શું છે? અષ્ટાંગ યોગનું ત્રીજું પગથિયું છે. ઉચ્ચ કક્ષાનું ધ્યાન અને સમાધિ અવસ્થા પ્રાપ્ત કરવા માટે આસનો મહત્ત્વના છે. હવે ઉચ્ચ કક્ષાનું ધ્યાન પ્રાપ્ત કરવું હોય, સમાધિ અવસ્થા પ્રાપ્ત કરવી હોય, તો પહેલાં આપણે આસનો કરવા શીખવા પડે, એટલે કે આસનો ખૂબ મહત્ત્વના છે. આસનોથી શરીર લચીલું બને છે. આસનોથી શરીર કેવું? એકદમ લચીલું બની જાય, જેના પરિણામે એક આસન પર લાંબો સમય એકાગ્રતાપૂર્વક સ્થિર બેસી ધ્યાન કરી શકાય છે, બરાબર. લચીલું બને શરીર, એટલે આપણે શું કરીએ, જેના પરિણામે આપણે એક જગ્યા પર લાંબા સમય સુધી બેસીને ધ્યાન કરી શકીએ, આસનો કરી શકીએ, બરાબર. તો એ વારે વારે આપણે જો આસન કરીએ, ધ્યાન કરીએ, તો જ એ પોસિબલ છે, નહીં તો પોસિબલ નથી. અને સમાધિ અવસ્થા પણ પ્રાપ્ત કરી શકાય છે. યોગાસન એ શ્વાસ લેવાની એક કળા છે, જેનાથી શ્વાસ ઉપર નિયંત્રણ આવે છે, અને તે પછી સાધક ચોથું પગથિયું એટલે કે પ્રાણાયામ કરવાનો અધિકારી અને શક્તિમાન બને છે. યોગના વિવિધ આસનોની સંખ્યા, આસનો કેટલા છે? 84 લાખ, પરંતુ એમાંથી જે મુખ્ય આસનો છે કેટલા? 84, તે જ આસનો આપણે ઉપયોગમાં લઈએ છીએ. આસનોના ઘણા પ્રકાર છે, જેમાં ધ્યાન માટેના આસનો, શરીરને કેળવવા માટેના આસનો મુખ્ય છે, બરાબર. ધ્યાન માટેના આસનો અને શરીરને કેળવવા માટેના આસનો મુખ્ય છે, એટલે કે શરીરને કેળવવા માટે, કે મીન્સ કે આપણું શરીર સશક્ત બને, આપણે રોગપ્રતિકારક શક્તિ વધે, બરાબર છે, તો એ બધા આસનો મહત્ત્વના છે, એને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. ત્યારે ગતિશીલ આસનોનો અભ્યાસ પણ જરૂરી હોય છે, તેમાં સૂર્ય નમસ્કાર અને ચંદ્ર નમસ્કારનો સમાવેશ થાય છે. ચાલો આગળ જોઈએ. આપણે યોગના ઘણા પ્રકારો છે, જેમાં અષ્ટાંગ યોગ અને હઠયોગ મહત્ત્વના છે. યોગના 8 અંગો છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. જો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, બરાબર. પતંજલિના યોગ સૂત્રમાં તેમનું વર્ણન કરવામાં આવ્યું છે. હઠયોગ એટલે શું? સામાન્ય રીતે હઠયોગનો અર્થ જીદ કે બળપૂર્વક કરવો તેવો થાય છે, પરંતુ તેવું નથી, એ ભ્રામક છે. હઠયોગિક અર્થ હ એટલે હકાર એટલે સૂર્ય, અને ઠ એટલે ઠકાર એટલે ચંદ્ર. આમ સૂર્યનાળી અને ચંદ્રનાળી સાથે તેનો સંબંધ છે, બરાબર. આ બે નાળીઓનો સૂર્યનાળી અને ચંદ્રનાળી સાથે સંબંધ છે, જે પિંગળા અને ઈડા નાળી તરીકે પણ ઓળખાય છે. હઠયોગથી આ બંને નાળીઓ સંતુલન થાય છે. હઠયોગ એટલે આસન, પ્રાણાયામ અને મુદ્રાઓનો પદ્ધતિસરનો અભ્યાસ. કુંડલીની જાગરણ દ્વારા સમાધિ અવસ્થા પ્રાપ્ત કરવાની પદ્ધતિ. હઠયોગનું ધ્યેય સમાધિ પ્રાપ્ત કરવાનું છે. શરીરથી આરંભ કરી પ્રાણજય સાંધી, પ્રાણજય દ્વારા મનોજય કરવાની હઠયોગની પ્રક્રિયા. હઠયોગ દ્વારા સમાધિ, ઈચ્છિત મૃત્યુની પ્રાપ્તિ તેમજ અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકાય છે. આમ યોગથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક લાભ મેળવી શકાય છે. યોગ એ દિવ્ય આનંદપૂર્વક જીવન જીવવાની સાચી પદ્ધતિ છે. જો આમ યોગથી આપણને શારીરિક, માનસિક, આધ્યાત્મિક લાભ મેળવી શકાય છે ને? તો આના દ્વારા મિત્રો કેટલા બધા પ્રશ્નો પણ આપણે પૂછી શકાય, તો તમને હું બતાવું છું કઈ રીતના પ્રશ્ન પૂછાય.
આપણે જે પાઠ ભણી ગયા એના આધારે આપણને એમસીક્યુ પૂછી શકીએ આપણે આપણે જે એક્ઝામ લેવાશે તો તેમાં એમસીક્યુ દ્વારા પ્રશ્નો જ આવશે તો કઈ રીતના પ્રશ્નો આવી શકે તો કે ભારત વર્ષમાં પ્રાચીન કાળથી શું પ્રચલિત છે તો આ રીતના તમને ઓપ્શન આપવા હશે ધ્યાન સમાધિ યોગાભ્યાસ કે એ અને બી બંને તો આપણે શું લખવાનું યોગાભ્યાસ ઓકે વેરી ગુડ ચલો યોગાસન શરીરને તંદુરસ્ત અને મનને શું રાખે છે તો કે શાંત અને સ્થિર રાખે છે હવે આસનને અષ્ટાંગ યોગનું કયું પગથિયું કહેવામાં આવે છે તો કે ત્રીજું પગથિયું આપણે જે પાઠમાં ભણી ગયા ને એમાંથી જ આ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે એટલે તમારે ગભરાવાની જરૂર નથી યોગના વિવિધ આસનોની સંખ્યા કેટલી છે તો કે યોગના ઘણા બધા આસનો છે કેટલા 84 લાખ આસનો હતા બરાબર એમ પૂછે કે યોગના વિવિધ આસનોની સંખ્યા કેટલી તો 84 લાખ અને જો આના જગ્યાએ એમ પૂછવામાં આવે કે યોગના વિવિધ આસનો સિવાય ઉપયોગમાં લેવાયેલા આસનોની સંખ્યા કેટલી તો 84 ઓકે હવે આગળ યોગાસનનો અભ્યાસ ધીમે ધીમે એકાગ્રતાથી કરવામાં આવે તો કેવા પ્રકારના અવયવોની તેના પર અસર પડે છે તો કે આંતરિક અને બાહ્ય ઓકે તો આ રીતના પ્રશ્ન આપણે અહીંયા પૂછી શકીએ તો આજે આપણે 7મું ચેપ્ટર અહીં સમાપ્ત થાય છે તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું થેન્ક યુ